વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું નવરત્ન પરાઠા. આ પરાઠા સુરતના ડુમ્મસ રોડ પર ખૂબ જ ફેમસ છે અને આ પરાઠા થોડીક અલગ ટેકનિકથી બનાવવામાં આવે છે. તો તમે આ આખો વિડીયો જોશો એટલે તમને આઈડિયા આવી જશે. તો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે 1 કપ રોટલીનો ઝીણો લોટ લીધેલો છે, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી તેલ અને જરૂર પ્રમાણે પાણી. તો પહેલા આપણે લોટ બાંધીને તૈયાર કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, તેલ, બધું બરાબર મિક્સ કરી લઈએ. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરી લોટ બાંધીને તૈયાર કરીએ. લોટ આપણે વધારે કડક પણ નહીં અને વધારે ઢીલો નહીં, એ રીતે બાંધીને તૈયાર કરવાનો છે. લોટ આપણો સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે તેમાં થોડું તેલ નાખી કેળવી લઈએ. લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીએ. હવે આપણે પરાઠા માટેનો મસાલો લીધેલો છે. તો તેના માટે 1 ચમચી કોબી છીણીને લીધેલી છે, 1 ચમચી ગાજર એ પણ છીણીને લીધેલું છે. બધું જ આપણે ઝીણું છીણીને લીધેલું છે. 1 ચમચી બીટ, 1 ચમચી કેપ્સિકમ, આદુ મરચાની પેસ્ટ અડધી ચમચી, 1 ચમચી પનીર, 1 ચમચી ડુંગળી, 1 ચમચી કોથમીર, 1 ચમચી લીલું લસણ અને 1 ચમચી બાફેલું બટેટું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો. હવે આપણે બધા જ વેજીટેબલ આ રીતે મિક્સ કરી લેવાના છે. હવે તેમાં ધાણા જીરું એડ કરી દઈએ, ગરમ મસાલો. અત્યારે હું એક પરાઠા માટેનો મસાલો તૈયાર કરી રહી છું. મીઠું આપણે જ્યારે પરાઠું બનાવીએ ત્યારે જ એડ કરવાનું, જેથી બધું વેજીટેબલમાંથી પાણી ના થાય. આ મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે પરાઠું વણીને તૈયાર કરીશું. હવે આપણે લોટને કેળવી લઈએ થોડો. લોટ સરસ તૈયાર થઈ ગયો છે. તેમાંથી આપણે એક મોટો લુઓ લેવાનો છે. આ રીતે થોડો કોરો લોટ લગાવી દેવાનો. હવે આપણે પરાઠું વણી લઈએ. આટલું પરાઠું વણી તેમાં આપણે સ્ટફિંગ મૂકીશું. હવે આપણે મસાલાની અંદર જ મીઠું બાકી છે તે નાખી મિક્સ કરી લઈએ. હવે સ્ટફિંગ અંદર મૂકી દઈએ. હવે આપણે પરાઠાને ફરતું આ રીતે પેક કરી લઈએ. આ પરાઠા થોડા મોટા અને થોડા જાડા જ રહે છે. હવે તેને બરાબર પોચા પોચા હાથથી વણીને તૈયાર કરીએ. થોડો કોરો લોટ ભભરાવી દઈએ. હવે તેને વણીને તૈયાર કરીએ. આ રીતે જરૂર પડે તો થોડો થોડો લોટ આપણે નાખતું જવું અને પરાઠાને સરસ વણીને તૈયાર કરી લઈએ. આ પરાઠું વણાઈને તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે શેકી લઈએ. આપણી તવી સરસ ગરમ થઈ ગઈ છે. હવે પરાઠું શેકાવા મૂકી દઈએ. પરાઠામાં આપણે ફરતું થોડું તેલ લગાવી દઈએ. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. ઉપર પણ થોડું તેલ લગાવી દઈએ. આ રીતે આપણે પરાઠાને પલટાતા રહીએ અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીને તૈયાર કરીશું. આ રીતે થોડું થોડું પ્રેસ કરતા જઈએ જેથી પરાઠું એકદમ ક્રિસ્પી બને. હવે આપણું એકદમ ક્રિસ્પી પરાઠું શેકાઈને તૈયાર થઈ ગયું છે. નીચે લઈ લઈએ. પરાઠાને હવે આપણે કટ કરી લઈએ. જે રીતે આપણે પીસ ગમે એ રીતે કટ કરીને તૈયાર કરીએ. ઉપર થોડું ચીઝ એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો આ પરાઠા એકદમ સરસ દેખાઈ રહ્યા છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તેને ગ્રીન ચટણી, ટોમેટો સોસ અને દહીં સાથે સર્વ કરી શકાય છે. તો આ ક્રિસ્પી અને હેલ્ધી નવરત્ન પરાઠા તમે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.